હેલો ફ્રેન્ડ્સ, હું છું હર્ષ અને ક્વોર્ટિન્ટેન એક્યુ આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યાર સુધી આપણે અગાઉના વિડીયોમાં એક વિભાજ્યતાની ચાવી વિશે વાત કરી ગયા કે જેમાં આપણે 1 થી લઈને 0 થી લઈને 10 સુધીની તમામ સંખ્યાઓની વિભાજ્યતાની ચાવી વિશે વાત કરી, બરાબર છે, જે બેઝિક હતી. પરંતુ આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે કોઈ પણ સંખ્યા હોય, બરાબર છે, કોઈ પણ સંખ્યા હોય પણ એની માટે વિભાજ્યતાની ચાવી કેવી રીતે બનાવવી, એટલે કે કોઈ પણ સંખ્યાની ડિવિઝિબિલિટી રૂલ કેવી રીતે બનાવવી, એની ચર્ચા જે આપણે આજના વિડીયોમાં કરીશું, જેથી કરીને તમે કોઈ પણ સંખ્યા હોય એના માટે વિભાજ્યતાની ચાવી કેવી રીતે બનાવવી એ તમે શીખી શકો, બરાબર છે. અહીંયા જે છે, હું તમને 7, 11, 13, 17 અને 19 જેના લઈને આપણે પરીક્ષામાં કોમ્પિટિટિવ એક્ઝામમાં દાખલા પૂછાય છે એની ડિવિઝિબિલિટી રૂલ જે છે, વિભાજ્યતાની ચાવી, એ હું તમને કેવી રીતે બનાવી એ શીખવાડીશ અને એના પરથી તમે કોઈ પણ સંખ્યાની બનાવી શકશો. ઓકે, એ માટે તમે પીડીએફ ફાઇલ જે છે એ અમારી ટેલિગ્રામ ચેનલમાંથી લઈ શકો છો, બરાબર છે. ડિવિઝિબિલિટી રૂલ ફોર એની નંબર, ફોર એની નંબર. ઓકે, તો વાત કરીએ સૌ પ્રથમ 11 થી. તો ભાઈ 11 ની વિભાજ્યતાની ચાવી શું આવશે? 11 ની વિભાજ્યતાની ચાવી. તો 11 ની વિભાજ્યની ચાવી જે છે બનાવવી કેવી રીતે? તો સૌ પ્રથમ વાત કરી કે 11 માટે તો તમારે શું કરવાનું છે? તો 11 જે છે તમારે એને લઈ લેવાના છે, બરાબર છે. હવે 11 જે છે, બરાબર છે, એનો જે એકમનો અંક છે, એકમનો અંક કયો છે? 1 છે. તો એકમનો જે પણ અંક હોય એને તમારે શું કરવાનું છે? x વડે શું કરવાનું છે? ગુણવાનું છે. એટલે કે શું થશે? 1. 1 ને જો હું x વડે ગુણીશ તો મને શું મળશે? x જ મળશે, બરાબર છે. હવે આના સિવાય, એકમના અંક સિવાય જે પણ એની જે અંકો બન્યા વધ્યા છે, બરાબર છે, એની જે સંખ્યા છે એને આ x ની અંદર ઉમેરો. એટલે અહીંયા 1 સિવાય એકમનો અંક 1 છે, એના સિવાય કેટલો અંક છે? 1 છે. તો 1 ને તમે શું કરો? x ની અંદર પ્લસ કરો. તો કયો આવે? x પ્લસ 1, બરાબર છે. હવે મને એમ કહો, આ x ના સ્થાને, આ x ના સ્થાને હું કઈ સંખ્યા મૂકું કે જેથી જે સંખ્યા મને મળશે એ સંખ્યા પોતે 11 વડે વિભાજ્ય હશે? તો તમને માઇન્ડમાં આવશે કે x ની જગ્યાએ હું 10 મૂકું તો 10 પ્લસ 1 બરાબર કેટલા મળશે? 11. અને 11 જે છે 11 વડે વિભાજ્ય છે, બરાબર છે. વાત તમારી સાચી, પરંતુ મને એમ કહો, આ 10 ની જગ્યાએ હું x ની જગ્યાએ માઇનસ 1 મૂકું, 10 x ની જગ્યાએ કેટલા મૂકું? માઇનસ 1. તો માઇનસ 1 પ્લસ માઇનસ 1 મને જવાબ કેટલો મળશે? તો 0 મળશે. હવે મને એમ કહો, 0 એ શું? 11 વડે વિભાજ્ય નથી. આપણે જાણીએ છીએ કે ભાઈ 0 જે છે એ 11 વડે વિભાજ્ય છે. કેમ? કે 0 જે છે એ તમામ સંખ્યાઓ વડે વિભાજ્ય છે, બરાબર છે. તો અહીંયા જે છે x ના સ્થાને મને કેટલા મૂકવાથી, તો કે ભાઈ માઇનસ 1 મૂકવાથી મને 0 મળે છે જે 11 વડે વિભાજ્ય છે. એટલે તમે આની જે વિભાજ્યતાની ચાવી છે એવી રીતે કહી શકો છો કે એકમના અંક, એકમના અંકને માઇનસ 1 વડે ગુણી બાકીની જે સંખ્યા છે, બાકીના અંકોની જે સંખ્યા છે એની અંદર ઉમેરવાથી જે જવાબ મળશે, જે જવાબ મળશે એ જવાબ જો 11 વડે વિભાજ્ય હોય તો એ સંખ્યા પણ 11 વડે વિભાજ્ય હશે. આ શું થઈ? એની સિમ્પલી તમારી વિભાજ્યતાની ચાવી. ઠીક છે, હું ફરીથી એકવાર રિપીટ કરું છું. એકમના અંક વડે ને શું સેના વડે ગુણ્યું? x વડે. અને બાકીનો જે પાર્ટ વધ્યો છે એને એમાં ઉમેરી દીધું એટલે x પ્લસ 1 થયા. હવે x ના સ્થાને જો હું માઇનસ 1 મૂકું છું તો માઇનસ 1 પ્લસ માઇનસ 1 0 થાય છે, જે 11 વડે વિભાજ્ય છે, બરાબર છે. તો એટલે એવું તમે ડાયરેક્ટલી કહી શકો, આ મેં તમને સાબિત કરીને બતાવ્યું, પણ તમે ડાયરેક્ટલી એવું કહી શકો છો કે એકમનો અંક હોય એને હું શું કરું? માઇનસ 1 વડે ગુણું અને બાકીનો જે પાર્ટ હોય એને શું વિષયમાં ઉમેરીશ? એમાં ઉમેરી દેશે, બરાબર છે. એને જે જવાબ આવશે એ જો 11 વડે વિભાજ્ય હોય તો તમારી જે સંખ્યા છે એ પણ 11 વડે વિભાજ્ય હશે, બરાબર છે. હવે અત્યાર સુધી ખ્યાલ ન આવ્યો હોય તો હવે તમને દાખલાથી જે હું સમજાવીશ તો તમને ખ્યાલ આવી જશે. તો આપણે એક દાખલો લઈએ, બરાબર છે, કે 11 છે. તો 11 આપણે જાણીએ છીએ, માની લો કે 121, બરાબર છે. તો શું આ 121 11 વડે વિભાજ્ય છે? 11 વડે વિભાજ્ય છે. તો વાત કરીએ, મેં તમને શું કહ્યું? એકમનો અંક જે હોય એને સેના વડે ગુણો? માઇનસ 1 વડે ગુણો. હવે માઇનસ 1 વડે ગુણીશ, આ 1 ને જો હું માઇનસ 1 વડે ગુણીશ તો મને જવાબ કેટલો મળશે? માઇનસ 1. અને એ જે માઇનસ 1 આવે એને બાકીની સંખ્યા હોય એમાં ઉમેરી દો, એટલે 12 છે. તો 12 ની અંદર શું કરો? પ્લસ. તો 12 પ્લસ માઇનસ 1 કરીશ તો કેટલા આવશે? 11. હવે જો 11 એ પોતે 11 વડે વિભાજ્ય નથી. 11 આ જે જવાબ મળ્યો એ 11 વડે વિભાજ્ય છે કે નહીં? એ 11 વડે વિભાજ્ય છે. માટે આ જે સંખ્યા હશે એ પણ શું હશે? 11 વડે વિભાજ્ય હશે, બરાબર છે. જે પણ જવાબ મળે એ જો 11 વડે વિભાજ્ય હોય તો આ સંખ્યા પણ શું હશે? 11 વડે વિભાજ્ય હશે. સિમ્પલ છે. આ તમારી શું થઈ ગઈ? 11 ની વિભાજ્યતાની ચાવી. હવે એવી રીતે બીજું એક ઉદાહરણ લઈએ કે 1300 ને
31 અગાઉ પણ કહ્યું એમ કે એકમનો જે અંક હોય એને શું કરો માઇનસ 1 વડે ગુણો બરાબર છે હવે 1 ને માઇનસ 1 વડે ગુણીશ તો મને મળશે શું માઇનસ 1 બરાબર છે હવે આ એક કેન્સલ થઈ ગયો તો 131 ના એ માઇનસ 1 તમે ઉમેરશો તો તમને જવાબમાં શું મળશે 132 હવે પાછું આને છે તમે એની પ્રોસેસ કરવાની રહેશે માઇનસ 1 વડે ગુણો હવે 2 ને જો હું માઇનસ 1 વડે ગુણીશ તો મને જવાબમાં શું મળશે માઇનસ 2 અને આપણે કેન હવે બાકીનો જે ભાગ છે એ બે કેન્સલ થઈ જશે બરાબર છે કેમ કે બાકીના પાર્ટમાં એટલે 13 માં ઉમેરવાનું તો 13 માં જો હું 2 ઉમેરીશ માઇનસ 2 તો મને મળશે 11 હવે 11 જે છે એ શું 11 વડે વિભાજ્ય નથી 11 જે છે 11 વડે વિભાજ્ય નથી તો 11 એ 11 વડે વિભાજ્ય છે મતલબ આ સરવાળો જો 11 વડે વિભાજ્ય હોય તો આ સંખ્યા જે છે 1331 એ પણ 11 વડે વિભાજ્ય હશે અને આપણે જાણીએ છીએ કે 1331 એ શું છે 11 નો ઘન છે અને એટલે એ માટે 11 વડે વિભાજ્ય હોવાની છે બરાબર છે તો આ રીતે જે છે તમે 11 ની વિભાજ્યતાની ચાવી જે છે એપ્લાય કરી શકો છો કે 11 ની ચાવી શું થશે કે એકમના અંકને શું કરવાની એકમના અંકને માઇનસ 1 વડે ગુણવાની અને એકમના અંક સિવાય જે પણ કઈ સંખ્યા હોય બરાબર છે એ સંખ્યાની અંદર ઉમેરવાની અને જો એ સરવાળો 11 વડે વિભાજ્ય હોય તો આપેલી સંખ્યા એ પણ 11 વડે વિભાજ્ય હશે બરાબર છે હવે એવી રીતે આપણે એક બીજો એક્ઝામ્પલ ગણી લઈએ કે બીજી એક મેથડ છે એ પણ આપણે જોઈ લઈએ વિભાજ્યતાની ચાવીની તો એક સંખ્યા હું લખું છું 8 7 5 4 અને 8 7 5 4 6 અને 2 બરાબર છે તો આ જે છે એ 11 વડે વિભાજ્ય છે કે નહીં એની આપણે એક બીજી મેથડ જે છે એ આપણે જોઈ લઈએ તો એમાં શું કરવાનું છે તમારી ગમે તે એક બાજુથી એની બાદબાકી કરવાની ધારો કે અહીંયા હું રાઈટ થી લેફ્ટ લેફ્ટ થી રાઈટ તરફની બાદબાકી કરું છું તો 8 માંથી 7 જશે તો શું મળશે 1 મળશે 5 માંથી 4 જશે તો શું મળશે મને 1 મળશે અને 6 માંથી જો 2 જશે તો મને કેટલા મળશે 4 મળશે હવે આ બધાનો જો સરવાળો આ બધાનો સરવાળો કરવાનો 1 વત્તા 1 વત્તા 4 કેટલો આવશે 6 તો આ 6 જો 11 વડે વિભાજ્ય હોય આ જે બાદબાકીનો જે સરવાળો આવે છે એ જો 6 11 વડે વિભાજ્ય હોય તો તમારી આ સંખ્યા પણ 11 વડે વિભાજ્ય થાય તો અહીંયા જે 6 છે આ 6 શું 11 વડે વિભાજ્ય છે આપણે જાણીએ છીએ કે 6 એ 11 વડે વિભાજ્ય નથી તો મતલબ આ સંખ્યા જે છે એ પણ 11 વડે વિભાજ્ય નથી બરાબર છે જે રીતે અહીંયા બાદબાકી કરી હોય લેફ્ટ થી રાઈટ તરફ તો લેફ્ટ થી રાઈટ તરફ તમારી પાસે બાદબાકી કરવાની છે બરાબર છે હવે આ રીતે આપણે જોઈ લઈએ તો ભાઈ 121 બરાબર છે એની જો કરવું હોય તો કેવી રીતે કરી શકો તો અહીંયા આપણે જોઈ લઈએ અહીંયા 3 જ અંક છે હવે બાદબાકી કેવી રીતે કરવી તો આગળ આપણે 0 મૂકી દઈશું બરાબર છે હવે 0 અહીંયાથી આમ બાદબાકી કરવા જઈશું તો માઇનસ 1 આવશે બરાબર છે એટલે આપણે ઊંધી બાદબાકી કરશું કેવી રીતે એવી રીતે પણ તમે કરી શકો છો આમથી આમ 0 માઇનસ 1 શું આવશે માઇનસ 1 અને આમાંથી 2 હશે 2 માઇનસ 1 કરશો તો શું આવશે 1 આવશે હવે માઇનસ 1 અને 1 બરાબર છે તમે જોઈ શકો 0 માઇનસ 1 કરતો માઇનસ 1 આવશે 2 માઇનસ 1 કરીશ તો 1 આવશે આ બંનેનો સરવાળો કરીશ તો શું આવશે 0 હવે 0 એ 11 વડે વિભાજ્ય છે કે નહીં તો 0 એ 11 વડે વિભાજ્ય છે માટે આ સંખ્યા એટલે કે 121 પણ 11 વડે વિભાજ્ય હશે તો આ એક બીજી ચાવી થઈ ગઈ તમારી 11 ની બરાબર છે આ પણ તમે યુઝ કરી શકો છો દાખલાઓમાં ગણવા માટે બરાબર છે ઓકે તો એના પરથી બીજો એક દાખલો આપણે ગણી લઈએ કે ભાઈ 8 5 7 x 3 અને 2 આ સંખ્યા છે હવે આ સંખ્યા જે છે જો 11 વડે વિભાજ્ય હોય આ સંખ્યા 8 5 7 x 32 એ 11 વડે વિભાજ્ય હોય તો x નું મૂલ્ય શોધો આ પ્રકારનો તમને દાખલો પરીક્ષામાં પૂછાય છે બરાબર છે તો અહીંયા તમારે શું કરવાનું છે x નું મૂલ્ય તમારે શું કરવાનું છે શોધવાનું છે બરાબર છે તો આ રકમ તમે નોટ ડાઉન કરી લેજો તો આમાં કઈ મેથડ યુઝ કરશું તો આમાં જે છે તમે પેલી મેથડ જે છે યુઝ કરી શકો છો અને આ મેથડ પણ યુઝ કરી શકો છો તો અત્યારે જે બીજી મેથડ જોઈ એની આપણે વાત કરીએ કે 8 માંથી 5 જશે તો કેટલા વધશે 3 વધશે 7 માંથી 1 જશે તો કેટલા વધશે 7 x અને 3 માંથી 2 જશે તો કેટલા વધશે 1 વધશે બરાબર છે હવે આ બધાનું તમારે શું કરવાનું છે સરવાળો ઓકે તો સરવાળો કેટલો આવશે 3 વત્તા 7 વત્તા 3 વત્તા 7 એટલે 10 10 વત્તા 1 એટલે 11 11 માઇનસ x તો આ x ની જગ્યાએ હું કેટલા મૂકું તો એ જે સંખ્યા હશે એ પોતે પણ 11 વડે વિભાજ્ય થશે તો આપણે તમને સીધી તરત માઇન્ડમાં આવશે કે ભાઈ 11 ની જગ્યાએ જો હું 11 મૂકીશ x ની જગ્યાએ હું 11 મૂકીશ તો શું થશે x ની જગ્યાએ 11 મૂકીશ તો 11 માઇનસ 11 એટલે કે જવાબ મળશે શું મળશે 0 મળશે બરાબર છે મતલબ કે આની સ્થાને શું આવી શકે કાં તો 11 આવી શકે પણ અહીંયા x જે છે એ પોતે શું છે એક અંક છે અંક શું છે પોતે અંક છે તો હવે અંક સેમાં હોય
अंक ए 0 થી 9 વચ્ચે જ હોય કેમ એક જ અંકનો હોય જ્યારે અહીંયા 11 છે કેટલા છે બે અંકના છે તો 11 જે છે તમે લઈ શકો નહીં તો x ની સ્થાને શું મૂકીશ તો ભઈ x ના સ્થાને સીધી વસ્તુ છે બીજી કઈ પોસિબલ છે 0 કેમ તો 11 માંથી હું 0 બાદ કરીશ તો મને મળશે શું 11 અને 11 જે છે 11 વડે વિભાજ્ય છે અને આ જો 11 વડે વિભાજ્ય હોય તો આ સંખ્યા પણ 11 વડે વિભાજ્ય થઈ જાય અને જે સંખ્યા જે છે એ 11 વડે ઓલરેડી વિભાજ્ય કરી છે તો x ના બરાબર કેટલું આવ્યું 0 બરાબર છે તો આનો જવાબ શું આવશે તમારો x ના x બરાબર શું આવશે 0 આવશે બરાબર છે તો આ રીતે જે છે તમે જુદા જુદા દાખલા પણ ગણી શકો છો બરાબર છે હવે આપણે આગળ વાત કરીએ 13 ની વિભાજ્યતાની ચાવી શેની આવશે 13 ની વિભાજ્યતાની ચાવી તો અહીંયા લખી દઈશું આપણે 13 ની વિભાજ્યતાની ચાવી તો 13 ની પણ આપણે એ જ રીતે બનાવીશું કેવી રીતે તો કે x નો જે એકમનો અંક હોય x મતલબ કે અહીંયા સંખ્યા જે છે 13 છે એનો એકમનો અંક હોય એને શેના વડે ગુણીશું x વડે એટલે 3x થશે પ્લસ એની જે પણ સંખ્યા જે વધી હોય એની અંદર ઉમેરશું એટલે અહીંયા કેટલા વધ્યા છે 1 વધ્યા છે તો 1 ની અંદર મૂકીશું બરાબર છે હવે આ x ની સ્થાને હું કઈ સંખ્યા મૂકું તો જે જવાબ મળશે એ પોતે 13 વડે વિભાજ્ય હશે તો x ના સ્થાને જો હું 1 મૂકીશ x બરાબર 1 લઈશ તો કેટલા મળશે 3 × 1 = 3 3 + 1 = 1 કરીશ તો મને કેટલા મળશે 4 જે 13 વડે વિભાજ્ય નથી એ જ રીતે જો હું x બરાબર કેટલા લઈશ 2 લઈશ તો 3 × 2 = 6 થશે 6 + 1 = 7 મળશે તો 7 એ પણ 13 વડે વિભાજ્ય નથી એ જ રીતે હું જો 3 લઈશ તો કેટલા મળશે 3 × 9 9 + 1 = 10 એ પણ 13 વડે વિભાજ્ય નથી એ રીતે જો હું 4 લઉં તો 3 × 4 કેટલા થશે x = 4 લઉં તો 3 × 4 એટલે કેટલા થશે 12 અને 12 + 1 એટલે કેટલા થશે 13 તો હવે 13 એ 13 વડે વિભાજ્ય છે કે નહીં કે જે હા 13 છે તો આ જે છે એમાં x બરાબર કેટલા આવશે 4 આવશે x બરાબર કેટલા આવશે 4 આવશે બરાબર છે તો આની વિભાજ્યતાની ચાવી શું થશે તો કે ભાઈ જે પણ સંખ્યા હોય એના એકમના અંકને કેટલા વડે ગુણવાની 4 વડે ગુણવાની જેમ આગળ આપણે કેટલા વડે ગુણતા હતા તો કે 11 માં કેટલા વડે ગુણતા હતા -1 વડે તો અહીંયા કેટલા વડે ગુણવાનું 4 વડે અને એને જે જવાબ આવશે એને આપણે શું કરીશું જે બાકીની જે સંખ્યા હશે એની અંદર ઉમેરીશું અને જે જવાબ આવશે એ જો 13 વડે વિભાજ્ય હશે તો આપેલી સંખ્યા પણ 13 વડે વિભાજ્ય થશે બરાબર છે આ રીતે તમારી વિભાજ્યની ચાવી થશે તો એના પરથી આપણે એક દાખલો હવે ગણી લઈએ બરાબર છે સિમ્પલી તમે નોટ ડાઉન કરતા રહેજો બધું બરાબર છે આઈ હોપ કે તમે પેન અને નોટ બંને સાથે રાખીને વિડીયોને જોતા હશો બરાબર છે અધરવાઇઝ હું રિક્વેસ્ટ કરીશ કે વિડીયો ના જોતા અધરવાઇઝ તમારો સમય બગડશે બરાબર છે તો 13 ની વિભાજ્યતાની ચાવી પરથી આપણે દાખલો ગણી લઈએ કે 169 જેથી તમને વધારે ખ્યાલ આવી જાય તો મેં શું કહ્યું કે એકમનો જે અંક હોય એને કેટલા વડે ગુણવાની 4 વડે બરાબર છે તો એકમનો અંક અહીંયા કેટલો છે 9 છે તો 9 ને 4 વડે ગુણીશ તો કેટલા આવશે 36 હવે એને જેટલો પાર્ટ વધ્યો હોય 9 સિવાયનો એકમના અંક સિવાય એટલે 16 એની અંદર શું કરીશું ઉમેરીશું એટલે 16 + 36 કેટલા થશે 16 + 36 કેટલા થશે 52 થશે હવે આપણે જાણીએ છીએ કે 52 જે છે એ શું છે પોતે 13 વડે વિભાજ્ય છે કે નહીં કેમ 13 + 4 કેટલા થાય 52 તો મતલબ આ સંખ્યા છે 169 એ પણ શું હશે 13 વડે વિભાજ્ય હશે કેમ કે 52 13 વડે વિભાજ્ય છે અધરવાઇઝ એવું પણ કરી શકાય જો આગળ પણ કરી શકાય કેવી રીતે તો 2 છે તો 2 ને 4 વડે ગુણો એકમનો અંક જે છે એને 4 વડે ગુણો તો કેટલા આવશે 8 આવશે એને આની અંદર ઉમેર્યો તો 8 + 5 કેટલા થશે 13 હવે 13 એ શું છે 13 વડે વિભાજ્ય છે 13 વડે વિભાજ્ય તો આપેલી સંખ્યા જે હશે એ પણ શું છે 13 વડે વિભાજ્ય ઓકે હજી એક બીજો દાખલો આપણે લઈ લઈએ સિમ્પલ જેથી તમે સમજી શકો વધારે આગળ કે 128 બરાબર છે હવે એકમના અંકને શું કરો 4 વડે ગુણો તો કેટલા આવશે 2 + 8 આ બે તો લેવાના છે એટલે બાકીનો જે પાર્ટ વધ્યો હોય એકમના અંક સિવાય એમાં શું કરો ઉમેરી દો એટલે 18 ને 8 કેટલા થશે 26 હવે આપણે જાણીએ છીએ 13 દૂત કેટલા થાય 26 તો મતલબ આ 26 જે છે 2 વડે વિભાજ્ય મતલબ કે 13 વડે વિભાજ્ય છે 13 વડે તો આ સંખ્યા પણ 182 પર શું થશે 13 વડે વિભાજ્ય થશે બરાબર છે આ રીતે તમે 13 ની ચાવી વડે બનાવી શકો છો કે એકમના અંકને 4 વડે ગુણવાના અને બાકીની સંખ્યાની અંદર ઉમેરી દેવાની જો એ સંખ્યા 13 વડે વિભાજ્ય હોય તો આપેલી સંખ્યા પણ 13 વડે વિભાજ્ય હશે બરાબર છે હવે આપણે આગળ ગણીશું 13 આવી ગઈ તો હવે આપણે આવીશું 17 પર બરાબર છે હવે 17 ની વિભાજ્યતાની ચાવી કેવી છે એની આપણે વાત કરી લઈએ તો 17 છે તો એમાં પણ એ જ રીતનું કે એકમનો અંક હોય ને x વડે ગુણીશું અને બાકીના પાર્ટ એટલે કે 1 માં ઉમેરીશું તો આ x ના સ્થાને હું કેટલા મૂકીશ તો એ સંખ્યા જે છે 17 વડે વિભાજ્ય થશે ઓકે તો x ની સ્થાને 1 મૂકીશ તો 7 અને 1 8 આવશે એ પણ નહીં થાય 2 મૂકીશ તો પણ નહીં થાય તો મતલબ આ રીતે તમે જોશો તો નહીં થાય બરાબર છે તમે પોતાની રીતે તમે ટ્રાય કરી શકો છો પણ જ્યારે હું આ x ની જગ્યાએ કેટલા મૂકીશ x = -5
તમે એવું પણ કરી શકો છો, પ્લસ માં જો તમને સંખ્યા ના મળતી હોય, બરાબર છે, તમે 1 થી 5 મૂકો છો, 6 મૂકો છો, 7 મૂકો છો અને છતાં સંખ્યા નથી મળતી, મતલબ કે વિભાજ્ય નથી થતી, તો તમારે શું કરવાનું, માઇનસ માં પણ તમે લઈ શકો છો. બસ આપણે આપણું કામ સહેલી રીતે થવું જોઈએ, બરાબર છે. x ને બરાબર માઇનસ 5 મૂકીશ તો કેટલા થશે, 7 ગુણ્યા માઇનસ 5 એટલે માઇનસ 35 થશે, અને માઇનસ 35 પ્લસ 1 કરીશ તો મને જવાબ કેટલો મળશે, માઇનસ 34. હવે માઇનસ 34 જે છે એ શું છે, 17 વડે વિભાજ્ય. અને એ સંખ્યા જો 17 વડે વિભાજ્ય હોય તો મતલબ કે એ પણ શું હશે, 17 વડે વિભાજ્ય છે સંખ્યા પણ, બરાબર છે. તો આ રીતે તમે શું કરી શકો છો, આની વિભાજ્યતાની જગ્યાએ શું બનશે કે એકમના અંકને કેટલા વડે ગુણવાનું, માઇનસ 5 વડે ગુણવાનું, અને બાકીની જે સંખ્યા હોય પાડ એકમના સિવાય વધી ગયેલો હોય એની અંદર ઉમેરવાનું, અને જે જવાબ મળે એ જવાબ જો 17 વડે વિભાજ્ય હોય તો આપેલી સંખ્યા પણ શું હશે, 17 વડે વિભાજ્ય, બરાબર છે. આ તમારી શું થઈ ગઈ, 17 ની ચાવી. તો એના પરથી આપણે દાખલો ગણી લઈએ કે 17 પરથી માની લો કે આપણે લઈએ છીએ ઉદાહરણ 153. તો મેં તમને શું કહ્યું, કેટલા વડે ગુણવાનું, માઇનસ 5 વડે ગુણો, તો તે 3 ને હું માઇનસ 5 વડે ગુણીશ તો કેટલા આવશે, માઇનસ 15. હવે માઇનસ 15 ને જો હું 15 માં ઉમેરીશ તો મને જવાબ કેટલો મળશે, 0. અને 0 જે છે શું છે, દરેક સંખ્યા વડે વિભાજ્ય છે, તો 17 વડે પણ શું હશે, વિભાજ્ય. હવે આ સંખ્યા એટલે કે આ જે જવાબ આવ્યો એ 17 વડે વિભાજ્ય હોય તો આ જે સંખ્યા હશે એ પણ શું છે, 17 વડે વિભાજ્ય, બરાબર છે. તો આ રીતે તમે 17 ની ચાવી પણ બનાવી શકો છો. હવે ફાઇનલી આવી આપણે કેટલા મૂકીશ તો વિભાજ્ય થશે, તો એક્સ ની સ્થાને જો હું 1 મૂકીશ તો 9 એકા 9 થશે, 9 ને 1 10 થશે, બરાબર છે. એક્સ બરાબર 1 લઈશ તો શું થશે, 10 મળશે. તો એ 10 એ શું છે, 19 વડે વિભાજ્ય નથી. તો બીજી કઈ સંખ્યા મૂકું, એક્સ બરાબર જો હું 2 મૂકીશ તો શું થશે, 9 ગુણ્યા 2 એટલે કે 18 અને 1 કેટલા થશે, 19. તો હવે 19 વડે વિભાજ્ય છે, તો કે હા છે, 19 એ શું છે, 19 વડે વિભાજ્ય. તો મતલબ કે અહીંયા વિભાજ્યતાની ચાવી શું બની, કે એકમના અંકને સેના વડે ગુણો, 2 વડે ગુણો. એકમના અંકને સેના વડે ગુણવાની, 2 વડે ગુણવાની, અને બાકીનો જે પાર્ટ વધ્યો છે એની અંદર ઉમેરી દો. જે જવાબ આવે એ જો 19 વડે વિભાજ્ય હોય તો તમારી આપેલી સંખ્યા જે છે એ પણ 19 વડે વિભાજ્ય થાય, બરાબર છે. જેને આપણે એક્ઝામ્પલ દ્વારા સમજી છે જેનાથી તમને ખ્યાલ આવી જાય. તો એક ઉદાહરણ લઈએ કે 171, બરાબર છે, કેટલો લઈએ 171. હવે એને તમે શું કહ્યું કે ગુણ્યા 2 કરવાના એકમના અંકને, તો 1 ને જો હું ગુણ્યા 2 કરીશ તો કેટલા આવશે, 2 આવશે. હવે 2 જે આવ્યા એને શું કરવાના, 1 સિવાય એકમના અંક સિવાય જે સંખ્યા હોય એની અંદર ઉમેરો. 17 ને 2 કેટલા થશે, 19. તો હવે 19 એ 19 વડે વિભાજ્ય છે કે નહીં, 19 વડે વિભાજ્ય છે, બરાબર છે. તો હવે આ સંખ્યા જો 19 વડે જવાબ જે સંખ્યા જવાબ આવ્યો એ જો 19 વડે વિભાજ્ય હોય તો આપેલી જે સંખ્યા હોય એ પણ 19 વડે વિભાજ્ય હોય, એટલે કે 171 જે છે 19 વડે વિભાજ્ય છે, બરાબર છે. આ રીતે તમે 19 ની ચાવી પણ જાતે બનાવી શકો છો, બરાબર છે. હવે એક બાકી રહી ગઈ આપણી 7 ની, બરાબર છે. 7, તો આ 7 જે છે એની આપણે જોઈએ. તો 7 છે તો અહીંયા અને અત્યાર સુધીમાં શું ફરક હતો, તો અત્યારે આપણે જોઈએ 11 વિશે, 13 વિશે, 17 વિશે અને 19 વિશે. તો અહીંયા એકમનો અંક હતો અને દશકનો અંક પણ હતો, એટલે એકમના અંકને x વડે ગુણીએ એટલે અંદર પાર્ટમાં આપણે ઉમેરતા. અહીંયા 3 છે તો 3 ને x વડે ગુણીને જે વધ્યો પાર્ટ છે 1 એટલે પ્લસ 1 કરતા. 7 છે તો 7 ને x વડે ગુણીને 7x પ્લસ જે વધ્યો પાર્ટ હોય અહીંયા 1 વધ્યો છે તો 1 ને ઉમેરતા. અહીંયા 9x કરતા 9 ને x વડે ગુણીને અને વધ્યો પાર્ટ કયો 1 તો 1 ની અંદર ઉમેરતા. તો આ રીતે આપણે કરતા, કેમ કે પોતે શું હતા, 2 અંક હતા. કેટલા અંક હતા, 2 અંક હતા. પણ અહીંયા તમે જુઓ તો અહીંયા શું છે, માત્ર 7 છે. અહીંયા આગળ કઈ દશકનો અંક છે ના, તો અહીંયા જે છે એકમના અંકને આપણે 7 ને x વડે ગુણીશું તો 7x મળશે. પણ હવે અહીંયા x ના મતલબ કે આગળ દશકના સ્થાનમાં કઈ છે નહીં, અહીંયા 1 હતો એટલા માટે આપણે પાછળ 1 પ્લસ કરતા હતા. તો અહીંયા હવે શું કરવું, બરાબર છે. તો એટલા માટે છે આ જે છે 7 માટે શું છે, થોડો વિશિષ્ટ કેસ છે, બરાબર છે. એટલે કે કહી શકાય કે આ રીતે જો તમારે 1 થી 9 ની સાબિતી આપવી હોય તો કોને ફોલો કરવા પડશે, આ 7 ની વિભાજ્યતાની ચાવીને તમારે ફોલો કરવો પડશે. બાકી તો જે છે બધી 2 અંકની આવે છે, બરાબર છે. ઓકે, તો અહીંયા 7 છે, આગળ તમે કોઈ પણ અંક સંખ્યાની આગળ તમે શું માની શકો છો, 0 માની શકો છો. તો અહીંયા પણ હું 0 પ્લસ કરી શકું છું, પણ 0 પ્લસ કરવાથી કોઈ ફરક રહેતો નથી, કેમ કે 7x માં 0 પ્લસ કરવાથી મળશે તો શું, 7x જ, બરાબર છે. હવે જુઓ અહીંયા આવે છે થોડું
વિવાદાસ્પદ ઘટના કઈ તો x ની બરાબર જો હું 1 મૂકીશ બરાબર છે x બરાબર 1 તો 7 ગુણ્યા 1 થશે અને જવાબમાં મને શું મળશે 7 મળશે x બરાબર જો હું 2 મૂકીશ તો મને શું મળશે 7 2 14 x બરાબર 3 મૂકીશ તો મને જવાબમાં શું મળશે 7 તરી 21 x બરાબર જો હું 4 મૂકીશ તો મને શું મળશે 7 4 28 અને x બરાબર જો 5 મૂકીશ તો શું મળશે 7 5 35 તો હવે તમે નોટિસ કરો એક વસ્તુ તો જો x બરાબર 1 મૂકવાથી પણ 7 મળે છે એ શું છે 7 વડે વિભાજ્ય છે x બરાબર 2 મૂકવાથી 14 મળે છે એ પણ 7 વડે વિભાજ્ય છે તો x બરાબર 3 મૂકવાથી 21 મળે છે એ પણ 7 વડે વિભાજ્ય છે x બરાબર 4 મૂકવાથી 28 મળે છે એ પણ 7 વડે વિભાજ્ય અને x બરાબર 5 મૂકવાથી 5 એ પણ 7 વડે વિભાજ્ય બરાબર છે તો હવે પોઈન્ટ એ આવે છે કે જો આ બધા વડે થી વિભાજ્ય હોય તો મારે x બરાબર શું લેવું 1 લેવું 2 લેવું 3 લેવું 4 લેવું કે 5 લેવું અને આ રીતે જો તમે કોઈ પણ વેલ્યુ લેશો x ની ધારો કે x ની વેલ્યુ 999 લેશો કે x ની વેલ્યુ ગમે તે n લેશો તો એ દરેક સંખ્યા જે જવાબ આવશે અહીંયા જે જવાબ આવશે ને એ દરેક જવાબ શું હશે 7 વડે વિભાજ્ય હશે તો હવે x ની મારે અહીંયા ગુણવું સેના વડે મતલબ કે 7 જે છે એને ગુણવું સેના વડે જ્યારે આપણે શું કરતા હતા 13x માં 13 હોય તો શું કરતા હતા 3ax + 1 તો x બરાબર આપણે કેટલું લેતા હતા 4 લેતા હતા મતલબ આપણે એની વિભાજ્યતાની ચાવી શું બની હતી કે ભાઈ એકમનો અંક જે પણ હોય સંખ્યાનો એને કેટલા વડે 4 વડે ગુણવાનું અને 1 ની અંદર ઉમેરવાનું તો હવે અહીંયા મારે ગુણવા કેટલા વડે એ પ્રશ્ન બની છે બરાબર કે નહીં અહીંયા 7 ને મારે કેટલા વડે ગુણવા એ પ્રશ્ન બને છે કારણ કે જવાબ જે આવે છે દરેક જવાબ એ પોતે 7 વડે વિભાજ્ય છે બરાબર છે તો એ સંખ્યા પણ 7 વડે વિભાજ્ય થશે તો અહીંયા આ જે છે એ શું થાય છે થોડું વિવાદાસ્પદ ઘટના થાય છે એટલા માટે તમારે અહીંયા એક પ્રમેય યુઝ કરવો પડશે કયો પ્રમેય તો pn અને pn + 1 બરાબર છે કોઈ પણ વાસ્તવિક મતલબ કે કોઈ બી વસ્તુ હોય એ સાચી ક્યારે કહેવાય જ્યારે એ કોઈ પણ n માટે તો સત્ય હોય બરાબર છે અહીંયા જોઈ શકો છો n બરાબર મતલબ હું ગમે તે લઈશ તો મને એ શું મળશે વિભાજ્ય મળશે પણ એ n વડે જો સત્ય હોય પણ બીજી વસ્તુ કે n + 1 વડે n + 1 લેશો તો એ માટે પણ સત્ય હોવું જોઈએ આ એક શું છે પ્રમેય છે જે આપણને 10મા ધોરણમાં આવી ગયું છે બરાબર છે જો તમને યાદ હોય તો હવે આ પ્રમેયથી જો તમે સાબિતી આપશો તો તમને ખબર પડશે કે આ x બરાબર 5 જે છે એના માટે જ છે આ વસ્તુ જે છે એ સત્ય બને છે તો અહીંયા જે છે x બરાબર આપણે કેટલો લેવો પડશે 5 લેવો પડશે બરાબર છે એટલે અહીંયા તમે ભૂલથી કદાચ પરીક્ષામાં વિભાજ્યતાની ચાવી બનાવવા જાઓ બરાબર છે તો તમે ડાયરેક્ટલી પહેલા કઈ લઈ લેશો કે ભઈ અહીંયા 7x છે તો x બરાબર 1 લઈ લો તો 7 મળે છે એ 7 વડે વિભાજ્ય થાય છે 2 ભૂત કદાચ 1 ના લો તમે 2 લો તો 7 2 14 થશે તો કે આના વડે વિભાજ્ય થાય છે મતલબ અહીંયા તમે વિભાજ્યતાની ચાવી બનાવી શું દેશો ભૂલથી કે 7 હોય અને 2 વડે ગુણવાનું બરાબર છે જે જવાબ મળે એ જો જવાબ 7 વડે વિભાજ્ય હોય તો આ સંખ્યા પણ 7 વડે વિભાજ્ય હોય પણ એ ચાવી થશે તમારી ખોટી થશે કેમ કે અહીંયા x બરાબર આપણે કેટલો લેવો પડશે 5 લેવો પડશે એટલે ખાલી 7 માટે તમારે અહીંયા યાદ રાખવું પડશે કે આપણે કેટલા લેવાના x બરાબર 5 લેવાના બરાબર છે તો હવે એની વિભાજ્યતાની ચાવી શું બની કે એકમના અંકને જે તમારી સંખ્યા શોધવી હોય બરાબર છે એના એકમના અંકને કેટલા વડે ગુણવાના 5 વડે ગુણવાના બરાબર છે ઓકે અને જે જવાબ મળે એની અંદર ઉમેરી દેવાનો બરાબર છે તો આપણે એની વાળી દાખલો આપણે ગણી લઈએ જેથી તમને સમજણ પડી જાય તો અહીંયા એક દાખલો લઉં છું 6531 બરાબર છે તો હવે એકને એકમનો અંક એને કેટલા વડે ગુણવાના 5 વડે ગુણવાના તો 1 ગુણ્યા 5 કરીશ તો મને મળશે કેટલા 5 મળશે હવે આ 1 તો ગુણાઈ ગયો એટલે કેન્સલ કરી દેવો પડશે હવે જે પાર્ટ રિમેનિંગ વધ્યો છે એની અંદર શું કરતો પ્લસ કરી દો બરાબર છે ઓકે ને ત્યાં 0 હતો 0 માં પણ પ્લસ કરવાનો હતો તો 653 653 ની અંદર તમે 5 પ્લસ કરતો કેટલા મળશે 658 658 મળશે હવે પાછી રિપીટ પ્રોસેસ કરો 5 વડે ગુણો 8 ને તો 8 પંચ કેટલા થશે 40 થશે તો 8 8 ને કેન્સલ કરીને જે પાર્ટ વધ્યો એની અંદર પ્લસ કરો તો 65 ને 40 કેટલા થશે 105 થશે હવે 105 તમને ખબર હોય કે 105 એ શું છે 17 વડે 7 વડે વિભાજ્ય છે 7 વડે શું છે વિભાજ્ય પણ છતાં આપણે એવું કરવું હોય તો શું કરી શકો છો તમે અહીંયા હું સાઈડમાં લખું છું 105 બરાબર છે હવે 105 ને હું કેટલા વડે ગુણીશ 5 વડે તો જવાબ કેટલો મળશે 25 અને બંનેનો સરવાળો કરીશ તો 10 વત્તા 5 25 કેટલા થશે 35 હવે 35 એ શું છે 7 વડે વિભાજ્ય હવે 35 જો 7 વડે વિભાજ્ય હોય આ જે જવાબ આવે 7 વડે વિભાજ્ય હોય તો આપેલી સંખ્યા પણ શું હોય 7 વડે વિભાજ્ય એટલે કે 6 5 3 1 એ પોતે શું છે 7 વડે વિભાજ્ય છે બરાબર છે ઓકે
आई होप कि तुमने अभी खबर पड़ी गई हसे। अबे मित्रों બીજી એક વસ્તુ કે માત્ર આ દાખલાઓ જે છે મતલબ કે એવું પરીક્ષામાં ના પૂછાય કે ભઈ તમને વિભાજ્યતાની ચાવી હોય તમને શું કહેવા આવે કે ભઈ નીચેનામાંથી કઈ સંખ્યા એ 70 વડે વિભાજ્ય છે આ છે બરાબર છે આવા બધા જે દાખલા હતા બરાબર છે અત્યાર સુધી કે જે બધા કોમન હતા હવે અત્યારની એક્ઝામ પ્રમાણે એ બધા કેવા થઈ ગયા એક પ્રકારના લો લેવલના એક્ઝામ્પલ થઈ ગયા હવે ડાયરેક્ટલી એવું પૂછાશે નહીં બરાબર છે તો અમુક વાર એવું પણ પૂછી શકે છે કે ભઈ અમુક શેષ પૂછવાના દાખલા પૂછાય બરાબર છે કે ભઈ આને છેદ શેષ કેટલી આવશે તો અહીંયા આપણે હું જસ્ટ તમને એક્ઝામ્પલ માં આપી દઉં એક્ઝામ્પલ મતલબ કે બતાવવા માટે કે 6535 બરાબર છે આ સંખ્યા તમને આપી હવે પરીક્ષામાં શું પૂછાય કે 6 5 7 અને આ જે સંખ્યા છે 6535 ને 7 વડે ભાગતા ને 7 વડે ભાગતા કેટલી શેષ મળે બરાબર આ રીતે પણ જસ્ટ તમને એક્ઝામ્પલ આપું છું કે આપણે વિભાજ્યતાની ચાવી જે છે અગાઉ મેં પણ તમને કહી લઉં કે આપણે વિભાજ્યતાની ચાવી છે એ બીજી સેમાં યુઝ કરીશું તો કે ભાઈ શેષ શોધવાના જેટલા પણ દાખલા આવશે એમાં પણ આપણે એને યુઝ કરવાના છીએ બરાબર છે તો એટલા માટે હું તમને બતાવું છું જસ્ટ એક ડેમો બતાવું છું કે આ કેવી રીતે થશે પરીક્ષામાં આવો પણ દાખલો નહીં આવે આપણે એકદમ સિમ્પલ કહેવાય પણ આ રીતે મતલબ કે એડવાન્સ જે દાખલા હશે એની અંદર આ રીતે તમે યુઝ કરી શકશો એ હું તમને જે તે દાખલામાં બતાવીશ અત્યારે જસ્ટ સિમ્પલ એક્ઝામ્પલ બતાવું છું તો અહીંયા જે છે આપણે 7 વડે ભાગવાની છે તો પહેલા તો આપણે શું કરીશું આની નજીકની કોઈ સંખ્યા કે જે પોતે શું હોય 7 વડે વિભાજ્ય હોય એ આપણે શોધી લઈએ તો 635 છે બરાબર છે એ આપણે હતી 635 તો હવે તમે જુઓ આ 635 હતી બરાબર છે એમાં આપણે અભી હાલ અમે એક દાખલો ગણી ગયા કે કયો હતો કે 6531 આ 6531 એ પોતે શું હતી તો કે એ શું હતી 7 વડે વિભાજ્ય હતી 7 વડે વિભાજ્ય હતી તો હવે આમાં જો જોવા જઈએ તો આમ વધે છે કેટલા 4 તો તમારો જે જવાબ હશે શેષ એ કેટલી આવશે 4 આવશે ખબર છે કેમ કે 6531 જે પોતે 7 વડે વિભાજ્ય છે તો ઉપર વધ્યા કેટલા +4 અને +4 એ તમારી શું આવશે શેષ આવશે બરાબર છે તો આ જસ્ટ ખાલી તમને મેં જણાવ્યું બરાબર છે અહીંયા હું દાખલો તમને ગણાવતો નથી પણ આ જસ્ટ બતાવ્યું કે ભાઈ તમે શેષ શોધવાના દાખલાઓમાં પણ આ રીતે તમે આનો યુઝ કરી શકો છો ઠીક છે મિત્રો તો હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે વધારે થોડી ચર્ચા કરીશું ત્યાં સુધી બરાબર છે અત્યારે આપણે જોઈ ગયા કે ભાઈ વિભાજ્યતાની ચાવી બરાબર છે 1 થી 10 સુધીની અને વિભાજ્યતાની ચાવી કેવી રીતે બનાવવી એ પણ આપણે જોઈ ગયા બરાબર છે તો ઇન શોર્ટ આપણો ડિવિઝિબિલિટી રૂલ એટલે કે વિભાજ્યતાની ચાવીનો જે સંપૂર્ણ ટોપિક હતો એ અહીં આપણો ફિનિશ થાય છે બરાબર છે તો નેક્સ્ટ વિડીયોમાં આપણે વધુ ચર્ચા કરીશું ત્યાં સુધી જય હિન્દ જય ભારત